हेलो स्टूडेंट्स, विषय रसायण विज्ञान, प्रकरण नंबर 3, तत्वों वर्गीकरण अने गुणधर्मों में आवर्तिता। तो स्टूडेंट, आज आप इलेक्ट्रॉनीय रचना अने तत्वों प्रकार विषे माहिती मेळवीए। हवे तेमा एस पी डी अने एफ आज चार विभागों ए तत्वों की इलेक्ट्रॉनीय रचना अने तेमना प्रकार विषे माहिती मेळवानी छे। तो अहीं जो आ आवर्त कोष्टक आप्युं छे, तेमां आ एस विभाग, पी विभागना तत्वों, डी विभागना तत्वों अने आ एफ विभागना तत्वों छे। सौ प्रथम आपणे स्टूडेंट्स एस विभागना तत्वों विषे माहिती मेळवानी छे। तो स्टूडेंट्स, एस विभागना तत्वों जे छे एमां कया समूहनो समावेश थाय? तो समूह एक अने समूह बे, आ बे समूहनो समावेश एस विभागमां करवामां आवे छे। समूह एकना तत्वो जुओ, हाइड्रोजन, लिथियम, सोडियम, पोटेशियम, रुबिडियम, सीजियम अने फ्रांसियम। समूह बेना तत्वो जुओ, बेरेलियम, मेग्नेशियम, कैल्शियम, स्ट्रोंशियम, बेरियम अने रेडियम। तो आ समूह एक अने समूह बेना तत्वो छे। हवे स्टूडेंट्स, तमने प्रश्न एम थशे कि केम समूह एक अने समूह बेना तत्वों ने एस विभागना तत्वों तरीके ओळखवामां आवे छे? तो स्टूडेंट्स, एनु कारण ए छे के जे तत्वों में छेल्लो इलेक्ट्रॉन एस कक्षक में भराय छे तेने एस विभागना तत्वों तरीके ओळखवामां आवे छे। छेल्लो इलेक्ट्रॉन एटले के ते तत्वनो बाह्यतम कक्षानो इलेक्ट्रॉन अथवा तो संयोजकता इलेक्ट्रॉन जो एस कक्षक में भराते होय छेल्ले तो तेने एस विभागना तत्वों तरीके ओळखवामां आवे छे। तो जो स्टूडेंट, धारो के आपणे एस विभाग में जे बे समूह छे, समूह एक अने समूह बे, एमांथी आपणे केटलाक तत्वों लईए। तो धारो के एस विभागना तत्वोमांथी आपणे कोईपण तत्वमां हाइड्रोजन लईए। तो हाइड्रोजन, चलो मैं 1 लख्युं छे एटले के हाइड्रोजनो परमाणु क्रमांक केटलो छे? 1 छे। हाइड्रोजनो परमाणु क्रमांक 1 छे तो तेनी इलेक्ट्रॉनीय रचना शुं थशे स्टूडेंट्स? 1s1 थशे। एनो अर्थ छेल्लो इलेक्ट्रॉन क्यां भराय छे स्टूडेंट? एस कक्षकमां भराय छे अने तेથી જ તેને એસ વિભાગના તત્વો કહે છે। ઓકે, હવે અહીંયા જુઓ, એસ વિભાગમાં આપણે સમૂહ 2 માંથી કેલ્શિયમ તત્વ લઈએ। તો આ છે કેલ્શિયમ, જેનો પરમાણુ ક્રમાંક છે 20। હવે 20 પરમાણુ ક્રમાંક છે એનો અર્થ શું થશે સ્ટુડન્ટ્સ? કે કેલ્શિયમમાં 20 પ્રોટોન અને 20 ઇલેક્ટ્રોન હશે। હવે 20 ઇલેક્ટ્રોનની રચના કેવી રીતે? સૌ પ્રથમ પહેલી કક્ષકમાં 2 ઇલેક્ટ્રોન ભરાય, બીજીમાં 8 ઇલેક્ટ્રોન ભરાય। તો હવે અહીંયા જો આપણે આગળ શીખી ગયા છે કે કઈ કક્ષકમાં કેટલા ઇલેક્ટ્રોન ભરાય છે। તો પહેલી કક્ષકમાં મેં ભર્યા 2 ઇલેક્ટ્રોન, 1s2। બીજી કક્ષા છે એ બીજી કક્ષામાં 2 કક્ષકો, એસ અને પી। ઓકે, એસ કક્ષક અને પી કક્ષક। પી જે છે એમાં 6 ઇલેક્ટ્રોન છે, તો પીને તમે બધા જાણો છો કે 3 પેટા કક્ષકો, પીએક્સ, પીવાય અને પીઝેડ। તો 1s2, 2s2, 2p6, 6 ને 2, 8 ને 2, 10 ઇલેક્ટ્રોન થયા। એના પછી આવશે 3s2, 3p6, ઓકે, અને 4s2। જો સ્ટુડન્ટ્સ, આ જે ઇલેક્ટ્રોન રચના છે એ ઇલેક્ટ્રોનીય રચના એ કઈ કક્ષકમાં ક્યારે ભરાશે એ આઉફબાઉફના નિયમ પ્રમાણે આપણે બધા જાણીએ છીએ, જે તમે ચેપ્ટર નંબર 2માં ભણી ગયા છો। ઓકે સ્ટુડન્ટ્સ, તો જુઓ, 3s2, 3p6, પછી 3d10 નથી આવતું, શું આવે છે? 4s2 આવે છે। એનું કારણ પણ મેં તમને આગળ કીધું હતું કે કેમ 3d10 પછી અને 4s2 પહેલાં આવે છે। તો સ્ટુડન્ટ્સ, n+l ના નિયમ પ્રમાણે 4s2માં પહેલાં ઇલેક્ટ્રોન ભરાય છે, ત્યાર પછી 3d માં ભરાય છે, કારણ કે 4s એટલે 0 થશે, 4+0, 4, 3d
ओके तो त्रण डी कक्षक एटले बे, तो त्रण ने बे पांच थतुं हतुं। आपणे जोयुं हतुं के एन प्लस एल ना जे नियम हतो एमां एन प्लस एल नो सरवाळो जेनो मोटो होय बराबर छे एनामां पछी इलेक्ट्रॉन भराय अने जेनो नानो होय एमां पहेला इलेक्ट्रॉन भराय। एटला माटे 4s2માં પહેલા ઇલેક્ટ્રોન ભરાશે પછી 3d કક્ષકમાં ભરાશે। તો કેલ્શિયમ જે 20 પરમાણુ ક્રમાંક ધરાવે છે તેની ઇલેક્ટ્રોનીય રચના શું થશે 1s2 2s2 2p6 3s2 3p6 અને 4s2। અહીંયા બી છેલ્લા જે ઇલેક્ટ્રોન છે એ s કક્ષકમાં ભરાય છે। ત્યાર પછી આપણે એક ઉદાહરણ લઈએ સોડિયમ જેનો પરમાણુ ક્રમાંક છે 11। હવે એની ઇલેક્ટ્રોનની રચના તમે જોશો તો 1s2 2s2 2p6 3s1 બે બે ચાર ચાર ને છ દસ દસ ને એક 11 થઈ ગયા 11 ઇલેક્ટ્રોન। એનો આજે છેલ્લો ઇલેક્ટ્રોન છે એ કઈ કક્ષકમાં ભરાયો છે s કક્ષકમાં ભરાય છે। તેથી સોડિયમ જે તત્વ છે એ પણ s વિભાગનો તત્વ છે તેમ આપણે કહી શકીએ। ઓકે સ્ટુડન્ટ, તો s વિભાગના તત્વોની જો આપણે ઓળખાણ કરવી છે તો આપણને કેવી રીતે ખબર પડશે? તો કે s વિભાગના તત્વોની ઓળખાણ એ છે કે છેલ્લો ઇલેક્ટ્રોન s કક્ષકમાં ભરાશે અને આ જ એ s વિભાગના તત્વોની ઓળખાણ છે। ઓકે સ્ટુડન્ટ, હવે તમને સમજાઈ ગયું હશે કે કેમ સમૂહ 1 અને સમૂહ 2ના જે તત્વો છે એમને s વિભાગમાં મૂકવામાં આવે છે। કારણ કે આ જે બધા જ તત્વો છે સમૂહ 1ના અને સમૂહ 2ના આ બધા જ તત્વોની તમે ઇલેક્ટ્રોનીય રચના લખો અને તમે આ બધા જ તત્વોની જ્યારે ઇલેક્ટ્રોનીય રચના લખશો ત્યારે તમને જોવા મળશે કે સમૂહ 1ના તત્વો અને સમૂહ 2ના તત્વોના જે છેલ્લા અથવા તો બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન છે એ કઈ કક્ષકમાં ભરાતા હશે s કક્ષકમાં અને એટલા જ માટે આ તત્વોને સમૂહ 1 અને 2માં તેમજ સમૂહ 1 અને 2ને s વિભાગમાં મૂકવામાં આવ્યા છે। હવે સ્ટુડન્ટ્સ એક બીજી ખાસ બાબત ધ્યાનમાં રાખવાની છે, તો અહીંયા જુઓ સ્ટુડન્ટ કે હાઇડ્રોજન જે છે એનો પરમાણુ ક્રમાંક શું છે 1। મેં તમને હમણાં જ હાઇડ્રોજનની ઇલેક્ટ્રોનની રચના કીધી હતી, શું કીધી હતી 1s1। તો હવે અહીંયા જુઓ સ્ટુડન્ટ, હાઇડ્રોજનની ઇલેક્ટ્રોનની રચના 1s1 છે। ઓકે, તો કેલ્શિયમની ઇલેક્ટ્રોનની રચના છેલ્લો ઇલેક્ટ્રોન છે એ શું છે 4s2 છે અને સોડિયમની ઇલેક્ટ્રોનીય રચનામાં છેલ્લે શું છે તો કે 3s1 છે। તો s કક્ષકમાં ભરાય છે એના ઉપરથી આપણને શું ખબર પડી કે આ બધા તત્વો એ s વિભાગના છે। હવે આ હાઇડ્રોજન કેલ્શિયમ અને સોડિયમ આ તત્વો કયા આવર્તના તત્વો છે એ આપણે સમજી શકીએ છીએ। હાલમાં તમને ખબર પડી ગઈ કે s કક્ષકમાં ભરાય છે એટલે s વિભાગના તત્વો છે તેમજ સમૂહ 1 અને 2ના તત્વો છે। હવે કયા આવર્તના તત્વો છે એ આપણને પણ ખબર પડી શકે કેવી રીતે? તો છેલ્લો ઇલેક્ટ્રોન કઈ કક્ષકમાં ભરાય છે, તો અહીંયા જુઓ હાઇડ્રોજનનો છેલ્લો ઇલેક્ટ્રોન 1s કક્ષકમાં ભરાય છે એનો અર્થ કે હાઇડ્રોજન એ પહેલા આવર્તનો તત્વ છે। કેલ્શિયમનો છેલ્લો ઇલેક્ટ્રોન એ 4s કક્ષકમાં ભરાય છે એનો અર્થ કે કેલ્શિયમ એ ચોથા આવર્તનો તત્વ છે। સોડિયમનો છેલ્લો ઇલેક્ટ્રોન 3s કક્ષકમાં ભરાય છે એનો અર્થ કે જે સોડિયમ જે છે એ સોડિયમ ત્રીજા આવર્તનો તત્વ છે। અહીંયા તમે જોઈ શકો છો, તો અહીંયા જુઓ સ્ટુડન્ટ 1s1 ઓકે ઇલેક્ટ્રોનની રચના હતી, તો મેં તમને હમણાં જ કીધું કે 1s કક્ષકમાં ભરાય છે એટલે હાઇડ્રોજન એ પહેલા આવર્તનો તત્વ છે। જુઓ 1 થી 7 આવર્ત છે, આ પહેલું આવર્ત, બીજું આવર્ત, ત્રીજું આવર્ત, ચોથું આવર્ત, પાંચમું આવર્ત, છઠ્ઠું આવર્ત અને 7 આવર્ત।
આપણે બધા જાણીએ છીએ કે આવર્ત કોષ્ટકમાં કુલ 18 સમૂહ, આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 સમૂહ અને 7 આવર્ત છે. ઓકે, જો 1, 2, 3, 4, 5, 6 અને 7 એટલે કે આવર્ત કોષ્ટકમાં 18 સમૂહ અને 7 આવર્ત છે. તો જુઓ, 1s1 હતું તો હાઇડ્રોજન પહેલા આવર્તનો તત્વ હતો. બીજું ઉદાહરણ આપણે કેલ્શિયમનું લીધું હતું. કેલ્શિયમનો છેલ્લો જે ઇલેક્ટ્રોન હતો સ્ટુડન્ટ, એ સામાં ભરાતો હતો? તો છેલ્લો ઇલેક્ટ્રોન 4s કક્ષકમાં ભરાતો હતો. ઓકે, તો 4s કક્ષકમાં ભરાતો હતો તો મેં તમને કીધું કે ચોથા આવર્તનો તત્વ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેલ્શિયમ એ કયા આવર્તનો તત્વ છે, ચોથા આવર્તનો તત્વ છે. એના પછીનું ઉદાહરણ આપણે સોડિયમનું લીધું હતું. સોડિયમનો છેલ્લો ઇલેક્ટ્રોન જે છે એ 3s કક્ષકમાં ભરાતો હતો. શું હતું? 3s1. ઓકે, તો એના ઉપરથી આપણને એ ખબર પડે કે સોડિયમ જે છે એ ત્રીજા આવર્તનો તત્વ છે. ઓકે સ્ટુડન્ટ, તો આ રીતે આપણે તત્વોની ઇલેક્ટ્રોનીય રચના જો તમને આવડે તો તે તત્વ કયા વિભાગનું તત્વ છે તેમજ તે તત્વ કયા આવર્તનું તત્વ છે તે તમે ઇઝીલી જાણી શકો છો. એક બીજી બાબત અહીંયા ધ્યાન રાખવાની છે. તો શું ધ્યાન રાખવાની છે સ્ટુડન્ટ? તો જુઓ, કયા આવર્તનો તત્વ છે એ તો તમને ખબર પડી ગઈ. હવે બીજી બાબત જે છે ને, એમાં શું ધ્યાન રાખવાનું છે એ હું તમને કહું. તો એસ વિભાગમાં બે સમૂહ છે, એક સમૂહ 1 છે અને સમૂહ 2 છે. આમાં પણ થોડું ડિફરન્સ છે. શું ડિફરન્સ છે? તો આ બંનેની ઇલેક્ટ્રોનીય રચનામાં તમને ફરક દેખાશે, તમે ધ્યાનથી જોશો તો. કેવો ફરક? જુઓ, સમૂહ 1ના આ બધા તત્વો છે ને, હાઇડ્રોજન, લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રુબિડિયમ, સીઝિયમ અને ફ્રાન્સિયમ, આ બધા જ તત્વોનો છેલ્લો ઇલેક્ટ્રોન 1s, જે છેલ્લો ઇલેક્ટ્રોન હશે એ એસ કક્ષકમાં 1 હશે, એસ કક્ષકમાં 1 હશે. જ્યારે સમૂહ 2ના તત્વો છે ને, બેરેલિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, સ્ટ્રોન્શિયમ, બેરિયમ ને રેડિયમ, આ બધા તત્વો જે છે, આ બધા તત્વોની તમે ઇલેક્ટ્રોનીય રચના લખશો અને એમાં છેલ્લી કક્ષક એમાં 2 ઇલેક્ટ્રોન ભરાયેલા હશે. મેં તમને હમણાં જ જે ઉદાહરણ આપ્યા એના ઉપરથી તમે જુઓ, હાઇડ્રોજન અને સોડિયમ આ બંને તત્વો જે છે એ સમૂહ 1ના છે. જુઓ, અહીંયા છેલ્લો ઇલેક્ટ્રોન 1 છે એસ કક્ષકમાં ભરાયેલો. એ જ રીતે તમે સોડિયમમાં જોશો તો છેલ્લી કક્ષામાં એક જ ઇલેક્ટ્રોન, છેલ્લી કક્ષકમાં એક જ ઇલેક્ટ્રોન ભરાયેલો છે, 3s1. જ્યારે કેલ્શિયમ એ સમૂહ 2નો તત્વ છે એટલા માટે કેલ્શિયમ જે છે એનો છેલ્લો ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં તો ભરાયેલો છે. એના ઉપરથી મેં તમને એવું કહી દીધું કે એસ કક્ષકમાં ભરાયો છે છેલ્લો ઇલેક્ટ્રોન એટલે આ એસ વિભાગનો તત્વ છે. હવે છેલ્લી કઈ કક્ષકમાં ભરાયો? એસ કક્ષકમાં ભરાયો, પણ કઈ કક્ષકમાં ભરાયો? તો કે 4s કક્ષકમાં ભરાયો. તો એના ઉપરથી, આ 4 પરથી મેં તમને શું કીધું કે ચોથા આવર્તનો તત્વ છે. હવે એસમાં કેટલા ઇલેક્ટ્રોન ભરાય છે? તો કે 2 ઇલેક્ટ્રોન ભરાય છે. તો એના ઉપરથી આપણને એવું સમજ પડે કે આ સમૂહ 2નો તત્વ છે. ઓકે સ્ટુડન્ટ, તો આ રીતે આપણને 3 પ્રકારની માહિતી આપણે ઇલેક્ટ્રોનીય જે રચના છે એના ઉપરથી મેળવી શકીએ છીએ. તો જુઓ સ્ટુડન્ટ્સ, અહીંયા સમૂહ 1ના તત્વો આપ્યા છે, લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રુબિડિયમ, સીઝિયમ અને ફ્રાન્સિયમ, એની ઇલેક્ટ્રોનીય રચના છે. તો જુઓ, લિથિયમનો છેલ્લો ઇલેક્ટ્રોન 2s કક્ષકમાં છે એટલે કે એ 2 એટલે કે બીજા આવર્તનો તત્વ છે. ઓકે, અને એસ એટલે એસ વિભાગનું તત્વ છે અને 1 એટલે સમૂહ 1નો તત્વ છે. સોડિયમ છેલ્લો ઇલેક્ટ્રોન જે છે એ 3s કક્ષકમાં ભરાય છે. તો જુઓ, 3s1 છે. ઓકે, 1 એટલે સમૂહ 1નો તત્વ છે, એસ એટલે એસ વિભાગનો તત્વ છે, 3 એટલે ત્રીજા આવર્તનો તત્વ છે. પોટેશિયમ તો આર્ગોન 4s1. ઓકે, તો જુઓ,
एस कक्षक में एक इलेक्ट्रॉन भराय छे एटले के समूह एक नो तत्व छे। छेल्ली कक्षक 4s छे एटले के चौथा आवर्तनो तत्व छे अने एस कक्षक में भराय छे एटले एस विभागनो तत्व छे। एज रीते रूबिडियम तो क्रिप्टॉन 5s1 अहींया पण तमे जोई शको छो के छेल्लो इलेक्ट्रॉन एस कक्षक में भराय छे एटले एस विभागनो तत्व छे। छेल्ली कक्षक 5s छे एटले के पांचमा आवर्तनो तत्व छे अने एस कक्षक में एक इलेक्ट्रॉन भराय छे एटले समूह एकनो तत्व छे। सीजियम ज़ेनॉन 6s1 एनो अर्थ के सीजियम ए एस विभागनो तत्व छे। त्यार पछी ते छठा आवर्तनो तत्व छे अने समूह एकनो तत्व छे। फ्रांसियम रेनॉन 7s1 तो अहींया जुओ फ्रांसियम जे छे एस विभागनो तत्व छे तेमज ते सातमा आवर्तनो तत्व छे अने एक इलेक्ट्रॉन छेल्ली कक्षकमां भराय छे एनो अर्थ समूह एकनो तत्व छे। ओके स्टूडेंट्स, तो तमे आज रीते परमाणवीय क्रमांक तेनी संज्ञा अने इलेक्ट्रॉनीय रचना समूह बेना तत्वो माटे लखशो तो तमने अहींया ते तत्वो कया आवर्तना छे अने छेल्ली एस कक्षकमां बे इलेक्ट्रॉन भरेला देखाशे एनो अर्थ के ए समूह बेना तत्वो छे एवुं तमने जाणवा मळशे। ओके स्टूडेंट्स, तो अहींया जुओ आना उपरथी हूँ तमने एम कही शकुं स्टूडेंट के एस विभागना जे तत्वो छे ए एस विभागना तत्वोनी मारे कॉमन इलेक्ट्रॉन रचना आपी छे एटले के सामान्य इलेक्ट्रॉन रचना शुं थाय एस विभागना तत्वोनी। तो एस विभागना तत्वोनी सामान्य इलेक्ट्रॉन रचना स्टूडेंट थशे NS1 થી NS2 હોઈ શકે। ઓકે, એમાં N એ શું છે તો કે છેલ્લી કક્ષા અથવા આવર્ત। N નો અર્થ શું છે સ્ટુડન્ટ? છેલ્લી કક્ષા અથવા આવર્ત। SPD એ શું છે? બધી કક્ષકો છે। ફરીથી ગૂંચવાતા નહીં, N નો અર્થ થશે છેલ્લી કક્ષા, જે છેલ્લી કક્ષા હોય એ જ આવર્ત હોય। ઓકે સ્ટુડન્ટ, અને SPDF એ શું છે? કક્ષકો। તેમજ આ 1s ની ઉપર 1 અને 2 આ લખીએ છીએ એ શું છે? ઇલેક્ટ્રોનની સંખ્યા દર્શાવે છે। તો મેં તમને હમણાં એવું જ કીધું, શું કીધું? કે સમૂહ એકના જે બધા તત્વો હશે એ સમૂહ એકના બધા જ તત્વોમાં છેલ્લી જે કક્ષક છે, ઓકે, એ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન ભરાયેલો હશે, એટલા માટે એની સામાન્ય ઇલેક્ટ્રોન રચના NS1 થાય। અને સમૂહ બેના તત્વો જે છે એમાં છેલ્લે બે ઇલેક્ટ્રોન ભરાયેલા હશે એટલે એની સામાન્ય ઇલેક્ટ્રોન રચના NS2 થશે। તો સમૂહ એકના તત્વો માટે હું લખી શકું કે સામાન્ય ઇલેક્ટ્રોન રચના NS1, ઉદાહરણ તરીકે મેં લખ્યું છે પોટેશિયમ, તો આર્ગોન 4S1, ઓકે, એસ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન ભરાયેલો છે, ચોથી કક્ષા છે, આ ચોથી શું છે? કક્ષા છે, એટલે ચોથા આવર્તમાં હશે પોટેશિયમ। તો NS1 સામાન્ય ઇલેક્ટ્રોન રચના જેવું થયું 4S1, N એટલે છેલ્લી કક્ષા અથવા તો આવર્ત। એ જ રીતે તમે જુઓ સોડિયમની ઇલેક્ટ્રોન રચના લખી છે નિયોન 3S1, તો એ પણ NS1 જેવી ઇલેક્ટ્રોન રચના થઈ, N એટલે કક્ષા અથવા આવર્ત। એનો અર્થ કે સોડિયમ જે છે એ ત્રીજા આવર્તનું તત્વ છે, ઓકે સ્ટુડન્ટ, અને છેલ્લો ઇલેક્ટ્રોન એ ત્રીજી કક્ષામાં ભરાય છે, 3s કક્ષક, પણ અહીંયા 3a શું દર્શાવે છે? કક્ષા દર્શાવે છે, અને સમૂહ એકનો તત્વ છે એટલે એક ઇલેક્ટ્રોન બતાવ્યું। એ જ રીતે સમૂહ બેની વાત કરીએ, NS2 મેગ્નેશિયમ ઉદાહરણ લીધું મેં, નિયોન 3s2, તો જુઓ સ્ટુડન્ટ્સ અહીંયા મેગ્નેશિયમમાં છેલ્લે બે ઇલેક્ટ્રોન એસ કક્ષામાં ભરાય છે, અને તમે બધા જાણો છો સ્ટુડન્ટ કે એસ જે કક્ષક છે તેમાં વધુમાં વધુ બે ઇલેક્ટ્રોન જ ભરાઈ શકે છે। ઓકે સ્ટુડન્ટ, તો અને 3 જે છે એટલો અર્થ થશે ત્રીજા આવર્તનું તત્વ છે મેગ્નેશિયમ। એ જ રીતે બીજું ઉદાહરણ કેલ્શિયમ, આર્ગોન 4S2, એનો અર્થ 4 કક્ષા, ઓકે, N=4, એનો અર્થ કે કેલ્શિયમ એ ચોથા આવર્તનું તત્વ છે, એસ કક્ષકમાં ભરાય છે અને છેલ્લે બે ઇલેક્ટ્રોન એટલે NS2 જેવી ઇલેક્ટ્રોન રચના થઈ। તો સમૂહ એકના બધા તત્વો માટે સામાન્ય ઇલેક્ટ્રોન રચના NS1, સમૂહ બેના તત્વો માટે સામાન્ય ઇલેક્ટ્રોન રચના NS2
टू अने एस विभागना तत्वोनी इलेक्ट्रॉन रचना पूछे तो एनएस वन थी एनएस टू होई सके छे। ओके स्टूडेंट, तेमज समूह जे एस विभागना तत्वों छे एमा समूह एकना जे तत्वों छे तेमने आल्कली धातुओ तरीके ओळखवामां आवे छे अने समूह बेना जे तत्वों छे ए समूह बेना तत्वोने आल्कलाइन अर्थ धातु तरीके ओळखવામાં આવે છે। તો આ આપણે એસ વિભાગના તત્વો વિશેની માહિતી મેળવી। તો જુઓ સ્ટુડન્ટ, હવે આપણે એસ વિભાગના તત્વો પછી પી વિભાગના તત્વો વિશે સમજીએ। તો અહીંયા જુઓ, આવર્ત કોષ્ટકમાં સમૂહ 13 થી 18 એ પી વિભાગના તત્વો છે। સમૂહ 13, 14, 15, 16, 17 અને 18 આ છ સમૂહ જે છે, આ છ સમૂહનો સમાવેશ પી વિભાગના તત્વોમાં કરવામાં આવે છે। જુઓ સ્ટુડન્ટ, પી વિભાગમાં છ સમૂહ આવેલા છે, સમૂહ 13 થી સમૂહ 18। હવે પી વિભાગના તત્વો કોને કહેવાય? તો જુઓ, જે તત્વોમાં છેલ્લો ઇલેક્ટ્રોન એટલે કે બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન પી કક્ષકમાં ભરાય છે તેને પી વિભાગના તત્વો તરીકે ઓળખવામાં આવે છે। એનો અર્થ શું થયો કે છેલ્લો જે ઇલેક્ટ્રોન છે સ્ટુડન્ટ, એ ક્યાં ભરાતો હોવો જોઈએ? તો કે પી વિભાગમાં ભરાતો હોવો જોઈએ, તો તેને પી વિભાગના તત્વો તરીકે ઓળખવામાં આવે છે। અહીંયા જો સ્ટુડન્ટ, મેં ઉદાહરણ તરીકે આવર્ત બેના તત્વો લીધા છે, આવર્ત બેના તત્વો બરાબર। તો જુઓ, આવર્ત બેમાં મેં સમૂહ 13માંથી બોરોન તત્વ લીધું, આવર્ત બેમાં કયા કયા તત્વો છે સ્ટુડન્ટ? લિથિયમ બેરેલિયમ બોરોન જે સમૂહ 1 અને 2ના તત્વો છે અને એસ વિભાગના તત્વો છે। આવર્ત બેમાં બીજા કયા તત્વો છે? તો કે આવર્ત બેમાં પી વિભાગના તત્વોમાં છે બોરોન, કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન, ફ્લોરિન અને નિયોન। આ બધા આવર્ત બેના પી વિભાગના તત્વો છે। એમાં મેં સમૂહ 13 જે છે એ સમૂહ 13માંથી બોરોન લીધું, જેનો પરમાણ્વીય ક્રમાંક શું છે? 5 છે। તો અહીંયા એની ઇલેક્ટ્રોનની રચના જુઓ, 1s2 2s2 2p1। મેં હમણાં તમને વ્યાખ્યામાં શું કીધું, જે તત્વનો છેલ્લો ઇલેક્ટ્રોન પી કક્ષકમાં ભરાય છે તેને પી વિભાગના તત્વો કહે છે। તો સમૂહ 13માંથી જે બોરોન તત્વ લીધું એનું છેલ્લો ઇલેક્ટ્રોન પી કક્ષકમાં ભરાય છે। ઓકે સ્ટુડન્ટ, એટલે એ પી વિભાગનો તત્વ છે એવું કહેવાય। તેમજ અહીંયા જુઓ, છેલ્લી કક્ષા કઈ છે? 2। કક્ષક પૂછે તો 2p કક્ષક અને કક્ષા એટલું પૂછે તો 2 છે, એટલે કે બોરોન એ આવર્ત બેનો તત્વ છે। ત્યાર પછી સમૂહ 14માંથી મેં કાર્બન તત્વ લીધું, એની ઇલેક્ટ્રોનીય રચના છે 1s2 2s2 2p2। અહીંયા પણ છેલ્લો ઇલેક્ટ્રોન એ પી વિભાગમાં ભરાય છે। એ જ રીતે સમૂહ 15માંથી નાઇટ્રોજન તત્વ લીધું, 1s2 2p2 2p3। અહીંયા પણ છેલ્લો ઇલેક્ટ્રોન પી કક્ષકમાં ભરાય છે। ત્યાર પછી ઓક્સિજન તત્વ લીધું, 1s2 2s2 2p4। અહીંયા પણ છેલ્લા ઇલેક્ટ્રોન એ પી કક્ષામાં ભરાય છે। ત્યાર પછી મેં ફ્લોરિન લીધું, 1s2 2s2 2p5। અહીંયા પણ બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન એ પી કક્ષકમાં ભરાય છે। અને ત્યાર પછી છેલ્લું મેં લીધું નિયોન, જેમાં 1s2 2s2 2p6 ઇલેક્ટ્રોનની રચના છે, અહીંયા પણ છેલ્લો ઇલેક્ટ્રોન એ પી કક્ષકમાં ભરાય છે। તો અહીંયા જો સ્ટુડન્ટ, તમે જોઈ શકો છો કે સમૂહ 13 થી 18માંથી મેં એક એક તત્વો લીધા અને એ બધા જ તત્વોનો જે બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન જે છે એ 2p કક્ષકમાં ભરાય છે। એનો અર્થ કે આ બધા જ તત્વો બીજા આવર્તના તત્વો છે, તેમજ આ બધા જ જે તત્વો છે એ પી વિભાગના તત્વો છે। તો સ્ટુડન્ટ્સ, હવે આપણે પી વિભાગના તત્વોમાં આવર્ત 3ના તત્વો જોઈએ। તો આવર્ત 3માં આપણે સમૂહ 13 થી સમૂહ 18ના તત્વોની ઇલેક્ટ્રોનીય રચના જોઈએ। તો આવર્ત 3માં પી વિભાગના તત્વો છે એલ્યુમિનિયમ, સિલિકોન,
ફોસ્ફરસ સલ્ફર ક્લોરિન અને આર્ગોન. હવે અહીંયા જો સ્ટુડન્ટ, એલ્યુમિનિયમની ઇલેક્ટ્રોનીય રચના છે નિયોન 3s2 3p1, ત્યાર પછી સિલિકોનની ઇલેક્ટ્રોનીય રચના છે 3s2 3p2, ફોસ્ફરસની ઇલેક્ટ્રોનીય રચના છે 3s2 3p3, સલ્ફરમાં ઇલેક્ટ્રોનની રચના છે નિયોન 3s2 3p4, અને ક્લોરિનમાં ઇલેક્ટ્રોનની રચના છે 3s2 3p5, તેમજ આર્ગોનની ઇલેક્ટ્રોનની રચના છે 3s2 3p6. તો અહીંયા જુઓ સ્ટુડન્ટ, આવર્ત ત્રણના જે તત્વો છે એમાં તમને છેલ્લે બધામાં જ 3s2 3p1, 3s2 3p2, 3s2 3p3 આ પ્રકારની ઇલેક્ટ્રોનની રચના જોવા મળી છે. તો આપણે એવું કહી શકીએ સ્ટુડન્ટ કે એલ્યુમિનિયમ, સિલિકોન, ફોસ્ફરસ, સલ્ફર, ક્લોરિન અને આર્ગોનના આ જે તત્વો છે તેના બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન જે છે એ પી કક્ષકમાં ભરાયા છે. એનો અર્થ પી કક્ષકમાં ભરાયા છે એટલે આ બધા જ તત્વો પી વિભાગના તત્વો છે તેમ કહી શકાય. તેમજ ત્રીજી કક્ષામાં ભરાયા છે એટલે એલ્યુમિનિયમ, સિલિકોન, ફોસ્ફરસ, સલ્ફર, ક્લોરિન અને આર્ગોન આ તત્વો એ ત્રીજા આવર્તના તત્વો છે એમ પણ આપણે કહી શકીએ છીએ. તેમજ અહીંયા જુઓ સ્ટુડન્ટ, એલ્યુમિનિયમથી આર્ગોનના જે તત્વો છે તેની જે મેં ઇલેક્ટ્રોનની રચના તમને બતાવી એમાં 3s2 કોમન છે, ઓકે, અને 3p માં 1 થી 6 સુધીના ઇલેક્ટ્રોન બતાયા છે. તો મારે જો સામાન્ય ઇલેક્ટ્રોનની રચના આ સમૂહની લખવી હોય તો હું આ રીતે લખી શકું 3s2 3p 1 2 6, બરાબર છે સ્ટુડન્ટ? પણ આ તો આવર્ત ત્રણના તત્વોની લખવી હોય તો લખાય. હવે આ ઇલેક્ટ્રોનીય રચના અને આવર્ત બેના તત્વોની ઇલેક્ટ્રોનીય રચના પરથી આપણે જો પી વિભાગના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોનીય રચના લખવી હોય તો કેવી લખી શકીએ આપણે એ જુઓ સ્ટુડન્ટ. તો પી વિભાગના જે તત્વો છે એ પી વિભાગના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચના NS2 થશે. N એટલે શું છે? તો મેં તમને આગળ જ કીધું કક્ષા, ઓકે. તો આવર્ત બેના તત્વો હતા એમાં બીજી કક્ષા બતાવતા હતા, આવર્ત ત્રણના તત્વો હોય તો અહીંયા ત્રીજી કક્ષા બતાવે, ઓકે સ્ટુડન્ટ? એટલે NS2 NP1 થી NS2 NP6, જુઓ આ સામાન્ય ઇલેક્ટ્રોન રચના છે એ પ્રમાણે છે. NS2 NP1 થી NS2 NP6. તો સ્ટુડન્ટ્સ, આ પી વિભાગના જે તત્વો છે એ પી વિભાગના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોનીય રચના છે. તેમજ પી વિભાગમાં ધાતુ તત્વો, અધાતુ તત્વો અને અર્ધધાતુ તત્વોનો સમાવેશ થાય છે. તો અહીંયા જુઓ સ્ટુડન્ટ, પી વિભાગના સમૂહમાં રહેલા તત્વોની જે ઇલેક્ટ્રોન રચના જોઈએ તો સમૂહ 13ના તત્વો. હવે આ પી વિભાગના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચના જોઈ, હવે પી વિભાગમાં રહેલા સમૂહના તત્વોની કોમન ઇલેક્ટ્રોન રચના. તો સમૂહ 13ના તત્વોની ઇલેક્ટ્રોનીય રચના શું આવશે સ્ટુડન્ટ? NS2 સમૂહ 13ના બધા જ તત્વોની, ઓકે. તો NS2 NP1. સમૂહ 13માં કયા કયા સ્ટુડન્ટ તત્વો આવે છે? તો બોરોન, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ આ બધા જ તત્વોની ઇલેક્ટ્રોનીય રચના કોમનમાં શું હશે? NS2 NP1. સમૂહ 14ના બધા જ તત્વોની કોમન ઇલેક્ટ્રોન રચના લખવી હોય NS2 NP2. સમૂહ 15ના તત્વોની ઇલેક્ટ્રોનીય રચના સામાન્ય થશે NS2 NP3. સમૂહ 16ના બધા જ તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચના NS2 NP4. સમૂહ 17ના બધા જ તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચના NS2 NP5 અને સમૂહ 18ના બધા જ તત્વોની ઇલેક્ટ્રોનીય રચના NS2 NP6 થશે. હવે અહીંયા જુઓ સ્ટુડન્ટ, સમૂહ 18ના જે તત્વો છે એની સામાન્ય ઇલેક્ટ્રોનીય રચના NS2 NP6 તમને અહીંયા જોવા મળે છે. પી કક્ષકમાં 6 ઇલેક્ટ્રોન ભરાયા છે,
ओके, એટલે કે પી કક્ષક સંપૂર્ણ રીતે ભરાયેલી છે અને એસ કક્ષકમાં બે ઇલેક્ટ્રોન ભરાયા છે, એટલે એસ કક્ષક પણ સંપૂર્ણ રીતે ભરાયેલી છે. એટલા માટે સમૂહ 18 માં આપણે ઉમદા વાયુઓ અથવા તો નિષ્ક્રિય વાયુઓનો સમાવેશ કરીએ છીએ. ઉમદા વાયુઓ અથવા તો નિષ્ક્રિય વાયુઓ કોને કહેવામાં આવે છે? તો કે જે તત્વોની અષ્ટક રચના અથવા તો જે તત્વોની ઇલેક્ટ્રોન રચના સંપૂર્ણ રીતે ભરાયેલી હોય તેને ઉમદા વાયુઓ તરીકે ઓળખવામાં આવે છે. આ તત્વો એ અન્ય તત્વો સાથે કોઈ પણ પ્રકારની રાસાયણિક પ્રક્રિયા કરતું નથી, તેમજ તે કોઈ અન્ય તત્વને ઇલેક્ટ્રોન આપતું પણ નથી અને કોઈ અન્ય તત્વ પાસે ઇલેક્ટ્રોન લેતું પણ નથી. ઓકે સ્ટુડન્ટ્સ, હવે અહીંયા જુઓ, આ થયા તમારા પી વિભાગના જે તત્વો છે તેમની સામાન્ય ઇલેક્ટ્રોન રચના.